ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? આજે આપણે એક નવા વિડીયો સાથે હાજર થયા છે. આજે આપણે રાજમા બનાવીશું, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને આપણે ગ્રેવી બનાવીને પછી રાજમા બનાવીશું. એમ તો કેવું કે ઓલરેડી આપણે ડુંગળી ટામેટા એવું સમારીને સાંતળી લઈએ છીએ, પણ આજે આપણે એને ડુંગળી ટામેટાને ચેડવીને પછી એની ગ્રેવી બનાવીશું, જે રીતે પંજાબી શાકની બનાવીએ છીએ ને એ રીતે. અને પછી રાજમા બનાવીશું આપણે, એટલે ખૂબ ટેસ્ટી લાગે છે. તો હું તમને એના ઇન્ગ્રીડિયન્ટ્સ પહેલાં બતાવી દઉં. જો આ મેં 1 કપ રાજમા લીધા છે અને રાત્રે પલાળી દીધા હતા ગરમ પાણીમાં, અને સવારે એને 7-8 વિસલ વગાડી દીધી છે અને આ રીતે બાફી દીધા છે. ત્યાર પછી આમાં 4 નંગ ટામેટાં લીધા છે, 2 નંગ ડુંગળી લીધી છે, લગભગ 15-1 નંગ લસણની કળી છે, 1 ચમચી ગરમ મસાલો છે, 1 ટુકડો આદુ છે, 1 ચમચી કસૂરી મેથી છે, 1 ચમચીમાં પણ ઓછો આમચૂર પાવડર છે, અડધી ચમચી ચાટ મસાલો છે, મીઠું છે, હિંગ છે અને રૂટિંગ મસાલા છે. હવે આપણે 3 તેલ લીધું છે, 3 ચમચી મોટી. હવે એમાં આપણે ઉમેરવાની શરૂઆત કરીએ. પહેલાં આપણે ડુંગળી ઉમેરી દઈએ છીએ. મેં ગેસ ચાલુ કર્યો છે, તેલ પણ ગરમ થઈ ગયું છે. એમાં ડુંગળી ઉમેરી દઉં છું. ડુંગળી સાથે અત્યારે લસણ પણ આપણે ઉમેરી દઈએ, કસૂરી મેથી પણ અત્યારે ઉમેરી દઈએ અને આદુના ટુકડા પણ આપણે ઉમેરી દઈએ. ટામેટાં આપણે ડુંગળી આપણી ગુલાબી કલરની થશે ત્યાર પછી આપણે એમાં ટામેટાં ઉમેરીશું, અત્યારે નથી આપણે ઉમેરવાના. હવે એને મિક્સ કરી લઈએ. જો આપણી ડુંગળી ગુલાબી થઈ ગઈ છે, હવે એમાં આપણે ટામેટાં ઉમેરી દઈએ. જે 4 નંગ ટામેટાં આપણે સમારીએ છીએ તે ટામેટાં ઉમેરી દઈએ અને તળવા દઈએ. અને ટામેટાં તળે ત્યાં સુધી લગભગ 5 મિનિટ માટે થવા દઈએ, કેમ કે ટામેટાં તળતા વાર નહીં લાગે. જો હવે આપણે ડુંગળી અને ટામેટાં તળી ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને ઠંડુ થવા દઈએ. ઠંડુ થાય પછી આપણે એને ક્રશ કરી લઈએ. જો આપણે ડુંગળી અને ટામેટાં જે આપણે અત્યારે ચેડવ્યા છે તે ઠંડા થઈ ગયા છે અને એમાં મેં 2 ચમચી પાણી ઉમેર્યું છે. અને હવે આપણે એ ઠંડુ થઈ ગયું છે એટલે હવે ક્રશ કરી લઈએ અને એની પેસ્ટ બનાવી દઈએ. જો હવે આપણે ગ્રેવી ખાલી કરી દઈએ છીએ વાડકામાં. અને આ બાજુ આપણે પેનમાં પણ વઘાર મૂકી દીધો છે. જો પેનમાં મેં 2 ચમચી મોટી ચમચી તેલ મૂક્યું છે અને અહીંયા તપેલીમાં આપણે રાજમા મૂકી દીધા છે. હજુ એમાં કશું આપણે ઉમેર્યું નથી, મીઠું હળદર કશું નથી ઉમેર્યું. મેં બાફતી વખતે ખાલી અડધી ચમચી મીઠું ઉમેર્યું હતું. અત્યારે આપણે પાણીને જે ઉમેર્યું છે એના ભાગનું અત્યારે આપણે મીઠું ને હળદર એમાં ઉમેરી દઈએ. અને આ લોહીમાં મેં અત્યારે 2 મોટી ચમચી તેલ લીધું છે. હવે એમાં આપણે જીરું ઉમેરીશું, અડધી ચમચી જીરું ઉમેરીશું. જો આપણું જીરું તતડી ગયું છે, હવે એ ગ્રેવી આપણે એમાં ઉમેરી દઈએ. અને મિક્સ કરી દઈએ. જો આપણે ગ્રેવી આમાં ઉમેરી દીધી છે. હવે એને થોડી કૂક થવા દેવાની છે. ઓલરેડી આપણી ટામેટા ડુંગળી કૂક થયેલા જ હતા, પણ 2 મિનિટ માટે એને આપણે કૂક થવા દેવાનું છે, કેમ કે આપણે પાણી ઉમેર્યું છે તે પાણી જોડે મિક્સ થવા દેવાનું છે. અને અંદર અત્યારે આપણે મસાલા બી કરવાના છે. ત્યાર પહેલાં આપણે રાજમાની અંદર મીઠું અને હળદર ઉમેરી દઈએ. ગેસ મેં ધીમો ચાલુ કર્યો છે અને અત્યારે મેં ધીમો જ રાખ્યો છે ગેસ, કેમ કે ગ્રેવી થાય ત્યાં સુધી આપણે અંદર એમાં મીઠું ને હળદર ઉમેરી દઈએ. અડધી ચમચી મેં હળદર ઉમેરી છે અને અડધી ચમચી મીઠું ઉમેર્યું છું, કેમ કે બાફતી વખતે મેં મીઠું એમાં ઉમેર્યું હતું. હવે આપણે ગ્રેવીમાં મસાલા કરી લઈએ. જો ગ્રેવીના ભાગનું આપણે થોડું મીઠું ઉમેરીએ. એમાં પણ લગભગ અડધી ચમચી મીઠું આપણે ઉમેરીએ છીએ. ત્યાર પછી આ આમચૂર પાવડર છે,
આમચૂર પાવડર અડધી ચમચી છે, ચાટ મસાલો અડધી ચમચી છે, ગરમ મસાલો 1 ચમચી છે, જીરું પાવડર આપણો 1 ચમચી છે, અને લાલ મરચું આપણું ઉમેરવાના છે. આપણે 2 ચમચી લાલ મરચું ઉમેરીએ છીએ. મારું મરચું તીખું નથી, બહુ મીડિયમ છે, તીખુંય નથી અને મોડુંય નથી, એવી રીતે મીડિયમ છે, એટલે 2 ચમચી આપણે મરચું ઉમેરીશું અને હવે મિક્સ કરી લઈએ. જો આપણી ગ્રેવી થઈ ગઈ છે, હવે આપણે આ રાજમા એમાં ઉમેરી દઈશું. જો હવે રાજમા આપણે પેનમાં ઉમેરી દઈએ. અને હવે મિક્સ કરી લઈએ. તમારે આ મેં રસાદાર બનાવ્યા છે, તમારે રસો ઓછો જોઈતો હોય તો થોડું પાણી ઓછું ઉમેરવાનું, તો ફક્ત રાજમા જ બાફેલા ઉમેરી દેવાના, ગ્રેવીમાં પાણી નહીં ઉમેરવાનું. જ્યારે અમારે થોડું રસાદાર જોઈએ છે અને રાઈસ જોડે ખાઈએ આપણે, એટલે થોડું રસાદાર હોય તો સરસ લાગે છે. હવે એને આપણે 2-3 મિનિટ માટે ઉકળવા દઈએ. જો હવે આપણા રાજમા 2 મિનિટ ઉકળીને સરસ રેડી થઈ ગયા છે. હવે એમાં આપણે લીલા ધાણા ઉમેરીશું. અને મિક્સ કરી લઈએ. હવે આપણે ગેસ બંધ કરી દઈએ. હવે આપણે સર્વ કરીએ છીએ. ખૂબ સરસ સુગંધ આવે છે અને ખૂબ ટેસ્ટી બન્યા છે. તમે પણ આ રીતે ઘરે જરૂરથી બનાવજો. હવે આપણે ધાણાથી ગાર્નિશ કરીશું. જો આપણા રાજમા તૈયાર થયા છે અને મેં સર્વ કરી દીધા છે, અને મેં રાઈસ જોડે સર્વ કર્યા છે. તમે રાઈસ જોડે બી ખાઈ શકો, રોટલી ભાખરી સાથે પણ ખાઈ શકો, અને એટલા સરસ ટેસ્ટી બન્યા છે. તમે જરૂરથી ઘરે બનાવજો અને મને કમેન્ટ બોક્સમાં લખી જણાવજો. આ રીતે બનાવજો, તમને ખૂબ ભાવશે અને એક આખો ટેસ્ટ એનો અલગ લાગે છે. જે આપણે પેલા નોર્મલ ડુંગળી બટાકા સમારીને ચેડવીને જે બનાવીએ છીએ એની કરતાં આ રીતે જો તમે બનાવશો તો એનો આખો ટેસ્ટ જુદો પડશે, અને મસાલા પણ આના આખા અલગ જ છે. તો સરસ બનશે. તમે જરૂરથી બનાવજો અને લાઈક પણ કરજો, કમેન્ટ બોક્સમાં પણ મને લખી જણાવજો, અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો મિત્રો. અને હવે આપણે નવા વિડીયોમાં મળીશું. બાય મિત્રો, જય શ્રી કૃષ્ણ.